मित्रों तमारो स्वागत छे। हूँ छूँ महेश सामरिया, तमारो स्वागत करूँ छूँ आपना चैनल पर। मित्रों आजे आपणे धोरण 10 ना अभ्यासक्रम ने आगळ वधारीशुं अने चेप्टर नंबर 14 जूना अभ्यासक्रम में 15 संभावना एना गणीशुं एमसीक्यू। मित्रों जो तमने एवुं लागतुं होय के संभावना बहु सरळ चेप्टर छे तो आ तमारी भूल छे, क्योंकि संभावना में जे विकल्पो पूछे छे आ लोको दर वखते नवा विकल्पो लईने आवे छे, जेने तमारे समझीने जवाब आपवा पड़े छे। एटले आमां तमारी तर्क शक्तिनो उपयोग थाय छे। तेटला माटे ज मैं केटलाक विकल्पों हूँ पोते नवा लईने आव्यो छूं, जे तमे जोजो अने मने कहेजो के आमांथी तमारा केटला साचा पड़े छे। 10 विकल्पो छे जे तमने डायरेक्ट मोढे तमे जवाब आपी शकशो एवा छे, गणतरी करवानी नथी आवशे। अने तमे बधा पोतानी टेस्ट जाते पण लई शको छो कि आपणने शुं संभावना पूरेपूरू आवडे छे। अने हा जो मित्रो, जो तमने एवुं लाग तमारा बधा साचा पड़े तो मने कॉमेंट बॉक्समां जरूर कहेजो कि भाई मारा बधा साचा पड्या कि मारा आटला साचा पड्या। नेक्स्ट टाइम ज्यारे पण हूँ लाइव स्ट्रीम करीश त्यारे तमने जरूर याद करीश अने तमने थोड़ा घणा प्रश्नों पण पूछीश, पछी आगळ आपणे एनी चर्चा करीशुं। तो लेट्स बिगिन, आपणे जोईए संभावनाना सारा सारा विकल्पो प्रश्नो, नाना नाना प्रश्नो। तो तमारी समे समक्ष बोर्ड पर रजू छे अने हूँ तमने वाँचीने एना प्रश्नो पण समझाई दऊं छूं, एटले तमने जवाब आपता सरळता रहे ने समझता सरळता रहे। जे पहेलो प्रश्न छे मित्रों के 80 गुणनी परीक्षा में तमने बेकी संख्या में गुण मळे तेनी संभावना, तो एना जवाब तमने आपेला छे 1/3, 40/80, 40/81 अने 41/81। लीप वर्ष में 53 गुरुवार मळे तेनी संभावना, तो एना जवाब आप्यो छे ए तमे जोई शको छो। भारत वर्ल्ड कप नी सेमीफाइनल में पहोंच्या पछी जीतवानी संभावना, अत्यारे वर्ल्ड कप आवानो छे एनी वात छे। पछी जेम जेम सिक्का ने वधार वखत उछाड़ता जाइए तेम तेम तेनी संभावना कोनी आसपास थाय छे, 0, 1, 1/3 के बधा जवाबो छे। 52 पत्तामांथी एक पत्तू पसंद करता बेगम होय के बादशाह होय तेनी संभावना, बेगम ने बादशाह एटले राणी ने बादशाह। मैथमेटिक्स शब्दमां स्वर मळे तेनी संभावना, स्वर तमने खबर ज होवा जोईए। पछी 3 सिक्काने एक साथे उछाड़ता बे क्रमिक छाप मळे तेनी संभावना, 3 सिक्काने उछाड़ता। एना पछी जे 8मो बीजो जे भाग छे तमारे आमां जोई लो, 8मामां બે સમતોલ પાસાને એક વખત ઉછાળતા તેમના અંકોનો સરવાળો સૌથી વધુ આવવાની સંભાવના કઈ સંખ્યા છે, એટલે સૌથી વધારે કઈ સંખ્યા પડશે? ઓકે, પી ઓફ ડી 13/27, તો પી પૂરક સંખ્યા પૂરક ઘટના પી ઓફ ડી શું થશે? બરાબર 13/27 છે પ્રોબેબિલિટી ઓફ ડી, એટલે પી ડીની સંભાવના। અને છેલ્લો મોબાઈલ નંબરના એકમ અંકમાં શૂન્ય આવવાની સંભાવના કેટલી? तो आ छे 10 प्रश्न। तो तमे आ 10 प्रश्नों बोर्ड पर थी तमे जोईने आ तमारी समक्ष बधे 10-10 प्रश्नों छे, तमे एना वीडियो ने स्टॉप करी लो कोई वांधो नहीं, अने पछी आना जवाबो तमे मने कही दो कि भाई हाँ आटला छे, अने हवे हूँ तमने आ जवाबो सॉल्व कराईश दरेक प्रश्न वाइस। ओके, तो जोई लीधा हशे तमे, આગળ વધીએ। એમાં વિડીયો હવે હું આગળ વધારતો નહીં કે ખાલી ખોટા રોક એમને એમ ચલાવવાનો કોઈ મતલબ નહીં, તમે રોકી લેજો અને તમે જાતે જવાબ આપી દેજો। તો ચલો પહેલો જે પ્રશ્ન છે ને, અને જો મિત્રો તમને જવાબ આપીશ એની સાથે સાથે એની જોડાયેલા બીજા પ્રશ્નો પણ સમજાવીશ, એટલે ધ્યાન દીધો, બહુ કામમાં આવશે। 10 પ્રશ્નો નથી એ સમજી લો કે 100 પ્રશ્નો છે, એવું સમજી લો કે 100 જાતના વિકલ્પો તમે આના પરથી સોલ્વ કરી શકશો। તો લેટ્સ બિગિન। ફર્સ્ટ નંબર, 80 ગુણની પરીક્ષામાં તમને બેકી ગુણમાં સંખ્યા મળે તેની સંભાવના। હવે અહીંયા તમારે એક ખાસ ધ્યાન રાખજો કે કોઈ પણ પેપર હોય, કોઈ પણ જ્યારે પણ કોઈ પણ માર્ક્સની વાત આવે તો હંમેશા તમારે પરિણામ છે ને જેટલા ગુણ હોય એમાંથી એક વધારે લેવાનું। ધારો કે 100 માર્ક્સની પરીક્ષા છે તો પરિણામ 101 આવશે, બિકોઝ કે 0 પણ પરિણામ હોઈ શકે છે, કોઈ વિદ્યાર્થીનું 0 પણ। 80 માર્ક્સની પરીક્ષા હોય એટલે પરિણામ 81 આવશે, એટલે ટૂંકમાં છેદમાં તો કેટલા આવશે? 81, આ ફાઇનલ છે, છેદમાં 81 આવશે। હવે બેકી સંખ્યા કઈ કઈ છે? તો 80 ગુણની પરીક્ષામાં બેકી સંખ્યા એટલે 80માંથી તમારે બેકી સંખ્યા સ્ટાર્ટ કરો, તો તમે 0, 2, 4, 6, 8, 10 આ રીતે 80 સુધી સંખ્યા કરશો તો ટોટલ 41 સંખ્યા બેકી થશે, એટલે આમાં એક 0 આપણે વધારાનો લીધો છે, બાકી 80 હોય તો 40 આવે, તો આપણો જવાબ આવશે 41/81। બોલો સાચો પડ્યો કે નહીં? મસ્ત પ્રશ્ન છે, આ બનાવેલો છે, મેં જાતે બનાવેલો છે। ઓકે, તો આ ક્યાં તમને જોવા મળશે? નહીં। ઓકે, જેને કોઈને જોવા મળે તો મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે આ સાહેબ આ ચોપડીમાં આ જગ્યા નામ ચોપડીનો લખજો ને બતાવજો આમાં પ્રશ્ન છે। ઓકે, આગળ વધીએ, બીજો દાખલો છે કે બીજો પ્રશ્ન શું છે આપણે જોઈ લઈએ, એટલે વાંધો નહીં। આ બીજામાં આપણે લખેલું છે લીપ વર્ષમાં 53 ગુરુવાર મળે તેની સંભાવના। હવે તમારે એક વસ્તુ યાદ રાખવાની છે કે લીપ વર્ષમાં કેટલા દિવસ હોય છે, તમને યાદ હશે લીપ વર્ષ કોને કહેવાય?
કે જેની અંદર જે સાલ છે 2020-2024 ચારના ઘડિયાથી વગાઈને બધા લીપ વર્ષ કહેવાય 2016-2028 આ લીપ વર્ષ છે લીપ વર્ષની ખાસિયત એ છે કે એના જે ફેબ્રુઆરી હોય છે એમાં દિવસ હોય છે 29 અને જે ટોટલ દિવસ હોય છે એ હોય છે 366 એક દિવસ વધારે આટલું યાદ રાખજો અને જે નોર્મલ વર્ષ હોય છે લીપ વર્ષ સિવાય બિન લીપ વર્ષ એમાં તમારે યાદ રાખવાનું બિન લીપ વર્ષમાં ફેબ્રુઆરીમાં હોય છે તમારે 28 દિવસ અને ટોટલ હોય છે તમને મળશે 365 હવે તમારે ખાલી યાદ રાખવાનું કે ફેબ્રુઆરીમાં જ આમાં લીપ વર્ષમાં ફરક પડે છે એ તો તમને ખ્યાલ જ હશે ને એક દિવસ વધી જાય છે પૃથ્વીનું ધરીભ્રમણ 4 મિનિટ છે ને એ આપણે જે ઘડિયાળ બનાવેલી છે એમાં 4 મિનિટ પૃથ્વી પોતાની ધરી પર શું ફરે છે ધીમે ફરે છે એટલે 23 કલાક ને 56 મિનિટમાં આપણો દિવસ પૂરો થાય છે ઓકે તો આપણે 4 મિનિટ એડજસ્ટ કરવા માટે 4 વર્ષે એક દિવસ વધી જાય છે આ તમને નવી માહિતી આપી દઉં તો આ લીપ વર્ષમાં 29 દિવસ હશે હવે તમને કોઈ પૂછે કે લીપ વર્ષમાં 53 ગુરુવાર આવે જ્યારે પણ કોઈ પણ વારની વાત આવે ને વારની ગમે તે વારની હોય કે આ વાર આવે આ વાર આવે તો તમારે એક જ નિયમ વાપરવાનો એકદમ સિમ્પલ ફોર્મ્યુલા હંમેશા યાદ રાખજો કે આ તમારા બહુ કામમાં આવશે અહીંયા લખી લેવાના દિવસ અને અહીંયા ભાગી દેવાનું 7 7 વડે દિવસને ભાગી દેવાનું જેટલા દિવસ હોય તેનો પ્રશ્ન શું છે લીપ વર્ષમાં 53 ગુરુવાર મળે તો વર્ષની વાત છે ને મહિના તો મહિના વર્ષમાં કેટલા દિવસ છે ભાઈ લીપ વર્ષમાં 366 7 વડે ભાગી દો 7 × 35 7 × 2 = 14 અને વધ્યા કેટલા 2 હવે વધી કેટલી શેષ 2 તો જેટલો જવાબ તમારો આવે ને એમાં શેષ ઉપર લખવાની છેદમાં શું લખવાનું 7 તો આમાં કેટલા વધ્યા શેષ 2/7 મતલબ કે લીપ વર્ષમાં 52 અઠવાડિયા તો બધા આવશે જ પણ 53મો વાર ગુરુવાર હોય કે મંગળવાર કે સોમવાર એનાથી કોઈ ફરક નહીં પડતો એની સંભાવના 2/7 આવશે કેટલી આવશે 2/7 જેટલી શેષ વધે અહીંયા ભાગ્યા એટલા 7 આવશે 7 જ આવશે વાર હંમેશા 7 હોય તો છેદમાં તમને 7 જ મળશે એના સિવાય કશું મળશે નહીં આટલું યાદ રાખજો એટલે લીપ વર્ષનો કોઈ પણ દાખલો હોય બિન લીપ વર્ષ ધારો કે મહિનામાં કીધું હોય કે ભાઈ કોઈ પણ મહિનો કીધો હોય કે ભાઈ માર્ચ મહિનામાં 5 રવિવાર આવેની સંભાવના તો ભાઈ માર્ચ મહિનાની સંખ્યા તમને ખબર હોય છે કેટલી છે 31 અને 5 રવિવાર એટલે કેટલા વડે ભાગવાનું રવિવાર હોય કે બુધવાર હોય કે ગમે તે 7/28 તો કેટલી શેષ વધી 3 તો જવાબ આવશે 3/7 કેટલો આવશે 3/7 હા એવું કીધું હોય કે માર્ચ મહિનામાં 4 રવિવાર આવે તો 4 તો આવવાના જ છે એટલે એની સંભાવના 1 છે પણ આનાથી વધારે આવવાની સંભાવના જે શેષ વધી એના ભાગ્યા કેટલા લખી દેવાનું 7 માર્ચ મહિના કે ગમે તે તમને તો મિત્રો ત્રીજો પ્રશ્ન છે જે અત્યારે વર્લ્ડ કપ નજીક આવી રહ્યો છે એના માટે છે કે ભાઈ ભારત જો વર્લ્ડ કપની સેમિફાઇનલમાં પહોંચી જાય તો ભારતની વર્લ્ડ કપ જીતવાની સંભાવના શું છે બરાબર ને આપણે પહેલાં ગણિતની રીતે જોઈશું અને પછી દિલની રીતે કહીએ તો દિલની રીતે હું તો એમાં કહું છું કે ભારત વર્લ્ડ કપ જીતી જાય બરાબર ને અમદાવાદમાં જ છે અને અમદાવાદમાં ભારત વર્લ્ડ કપ જીતે ફાઇનલ બરાબર ને અને આપણે બધા એનો આનંદ લઈએ મજા આવે બરાબર ને આખું અમદાવાદ આમ નાચે ગાજે બરાબર ને તો વાત કરીએ છીએ કે ભાઈ ભારત વર્લ્ડ કપ જીતે એની સંભાવના ભારતની કોઈ પણ ટીમ જ્યારે સેમિફાઇનલમાં પહોંચે તો એની સાથે હોય છે 4 ટીમો ટોટલ એને ગણીને તો 4માંથી ધારો કે તમે 4 ખેલાડી રમતા હોય કોઈ પણ ગેમ તો તમારા જીતવાની સંભાવના છે 1/4 બીકોઝ કે 4માંથી તમે 1 છો બરાબર ને ધારો કે તમે 3 જણ લ્યુડો રમતા હોય તો તમારી જીતવાની સંભાવના 1/3 2 જણ રમતા હોય કોઈ ગેમ છે તો 1/2 તો અહીંયા 4 ટીમો સેમિફાઇનલમાં આવી છે એટલે ભારત જે વર્લ્ડ કપ સેમિફાઇનલમાં પહોંચે અને એના પછીના વર્લ્ડ કપ જીતવાની સંભાવના છે 1/4 ઓકે 4માંથી 1 ઓકે આટલો આન્સર આવશે પછી બીજો પ્રશ્ન છે કે જેમ સિક્કાને ઉછાળવામાં આવે તમને ખબર છે કે જેમ સિક્કાને ઉછાળવામાં આવે તેમ તેમ એની સંભાવના કેટલી હોય તો હંમેશા મિત્રો યાદ રાખો સિક્કાને તમે જેટલી વખત ઉછાળતા જાઓ ને ધારો કે 10 વખત ઉછાળ્યું તો તમને કદાચ 6 વખત કાંટા મળ્યા 4 વખત બાગા મળ્યા 100 વખત ઉછાળ્યું તો ધારો કે તમને 55 વખત બાગા મળ્યા 45 વખત કાંટા મળ્યા પણ ધારો કે જેમ જેમ તમે વધારતા જશો જેમ 10,000 ધારો કે કાર્લ પિયર્સને 40,000 40 વખત
4040 વખત ઉછાળ્યું તો એને 2012 વખત કેવી રીતે છાપ મળી એટલે ટૂંકમાં સંભાવના અડધી થતી જાય બંને સરખા બનતા જાય બાગાના કાંટા તો અહીંયા જવાબ આવશે તમારો 1/2 સિક્કાને જેટલી વખત ઉછાળવામાં આવે ત્યારે બંને પડવાની સંભાવના 1/2 થઈ જાય ઓકે અને છેલ્લો જે છે ત્રીજો આ પાંચમો આમાં છેલ્લો એટલે પાંચમો 52 પત્તામાંથી એક પત્તું પસંદ કરતા બેગમ અને બાદશાહ મળે તો મિત્રો 52 પત્તાની વાત કરીએ તમને તો જ્યારે પણ 52 પત્તાની વાત કરીએ તો પરિણામમાં છેલ્લે તમારે 52 તો લખી દેવાના કે 52 પત્તાની ગેમ છે અને આ 52 પત્તામાંથી હવે તમારે એક પત્તું નીકાળો અને એ બેગમ કે બાદશાહ બેગમ એટલે રાણી હો બકા બેગમ એટલે રાણી તો રાણીના તમને 4 પત્તા મળશે રાણીના કેટલા પત્તા મળશે 4 એ તમને ખબર જ છે એક તો પેલાના રાણી મળશે પેલી ફલ્લઈની એક પેલી બનશે પેલી મળશે એ રીતે બાદશાહના પણ કેટલા પત્તા મળશે તમને 4 તો આ રીતે તમને બેગમના 4 અને બાદશાહના 4 તમે અત્યારે પત્તાની સિઝન ચાલે જ છે સૌરાષ્ટ્ર બાજુ તો બહુ લોકો આમ પત્તા રમતા હોય છે તો એટલે પૈસા વૈસા નહીં આમ ખાલી ટાઈમપાસ માટેની વાત છે એ રમત કોઈ પણ જ્યારે આપણે ટાઈમપાસ માટે રમતા હોય પોતાના માટે તો સારી છે બાકી પૈસા માટે તો તમારી ના રમવું જોઈએ સારું નથી તો આ જે છે 4/4 એટલે ટોટલ કેટલા થઈ ગયા 8 તો 8 પત્તા હોઈ શકે એટલે 8માંથી 52ને ઉડાડ દો 4 2 8 13 4 52 તો જવાબ આવશે 2/13 ઓકે તો આ થઈ ગયું છે 52માંથી તમને કેટલા બેગમ બાદશાહ મળીની સંભાવના કેટલી ઘણી વખત આમાં એક પ્રશ્ન પૂછે ચિત્રવાળા પત્તા તો ભાઈ 52માંથી ચિત્રવાળા પત્તા કેટલા છે 12 પત્તા 12/52 પછી ઉડાડ દેવાના 4 વડે 13/52 3/4 અને 13/52 3/3/4 હા ને 4/4 ઉડી ગયા પછી 4 ચિત્ર ચિત્રવાળા કોણ છે આ બેગમ છે બાદશાહ અને ગુલામ પછી કે 4 એકો મળે લાલનો એકો મળે તો લાલનો એકો એક જ છે પણ એવું કીધું લાલ પાનનો લાલ રંગનો એકો મળે તો 2 આવે લાલનો એકો એટલે એક જ લાલનો અને લાલ રંગનો કીધો હોય તો 2 રંગ કીધા તો 2 લેવાના ઓકે આ રીતે 52માં તમારે પત્તામાં ધ્યાન રાખવાનું પૂછી લેશે અને આગળ વધીએ હવે તો હવે આવી જઈએ મિત્રો છઠ્ઠા પ્રશ્ન પર છઠ્ઠો પ્રશ્ન એ રીતે છે કે મેથેમેટિક્સ શબ્દમાં આવતા સ્વરની સંખ્યા કેટલી છે એટલે સ્વર મળે તેની સંભાવના કેટલી છે તો મિત્રો જ્યારે આવો કોઈ દાખલો હોય ધારો કે તમને સમજાવી દઉં મેથેમેટિક્સ આની અંદર તમને સ્વર એટલે શું આ ઈ ઉ ઓ આવું ગીત તમે સાંભળ્યું હશે બરાબર ને આ સ્વર જ બોલે છે ગોવિંદા બરાબર ને તો આ જે સ્વર છે મિત્રો આ છે 5 એ ઈ આઈ ઓ યુ તમે અંગ્રેજીમાં ભણ્યા હશો સ્વર બરાબર ને તો આ સ્વર મળે તેની સંભાવના કેટલી તો પહેલાં તો ટોટલ અક્ષર ગણી લો એને 1 2 3 4 5 6 7 8 9 10 11 તો ટોટલ પરિણામ છે 11 અને એમાંથી તમને ભાઈ 11માંથી આપણે સ્વર ગણી લો કેટલા કયા કયા સ્વર છે એ કેટલી વખત છે જોઈ લો પહેલાં બધા એ છે આપણી પાસે 1 વખત અહીંયા છે 2 વખત આઈ છે અને બીજું કઈ રહી ગયું એટલે ઈ છે હા 1 2 3 4 4 સ્વર છે તો જવાબ આવશે 4/11 તો હવે છે મિત્રો 7મો દાખલો 3 સિક્કાને ઉછાળતા આપણને ક્રમિક છાપ મળે હવે પહેલાં તો સમજાવી દઉં કે જ્યારે પણ તમે 1 સિક્કાને ઉછાળો તો તમને 2 પરિણામ મળે એચ અને ડી એક સિક્કાને ઉછાળો અથવા સિક્કાને 1 વખત ઉછાળો સિક્કાને 2 વખત ઉછાળો અથવા 2 સિક્કાને ઉછાળો બંનેમાં તમને 4 પરિણામ મળે એચ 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 ટી ટી એચ ટી ટી અને સિક્કાને 3 વખત ઉછાળો અથવા 3 સિક્કાને 1 વખત ઉછાળો બંને એક જ વાત છે તો તમને મળે બકા 8 પરિણામ એચ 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 ટી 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 એચ એચ ટી ટી એચ એચ તમે તમારી રીતે લખી શકો છો એચ ટી એચ ટી એચ ટી પછી બીજું કઈ રહી ગયું એચ ટી ટી એચ ટી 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 એચ તો મિત્રો હવે આની અંદર આપણને 2 ક્રમિક છાપ મળે એટલે 2 છાપ ક્રમિક હોવી જોઈએ લાઇનસર એક પછી એક એક વખત 2 વખત આપણ અને બસ તો ભાઈ આમાં તો 3 જ પરિણામ છે કે જેમાં લાઇનસર 2 છાપ મળે છે આપવામાં પણ 2 છાપ છે પણ આની ચાલશે એ કે આમાં એક વચ્ચે ટી છે ઓકે આ બી ની ચાલશે એટલે 2 ક્રમિક છાપ મળે એ 3 પરિણામ છે અને ટોટલ કેટલા આવશે 8 નીચે તો 8 જ આવશે તો જવાબ 3/8 છે તમારો આવ્યો કે નહીં તમને ખ્યાલ આવી ગયો હશે 8મો દાખલો 2 સમતોલ પાસાને ઉછાળતા ખાલી જગ્યા અંક વધારે આવે જ્યારે પણ તમે કોઈ 2 પાસાથી રમતા તો કયો અંક આવવાની વધારે સંભાવના છે તો સમજાવ તમને જ્યારે પણ તમે 2 સમતોલ પાસાને ઉછાળો ભાઈ તો અંકોનો જે સરવાળો છે 1 વત્તા 1 એ તમને 2 એક જ વખત મળે
બરાબર ને, એક એક પડ્યા વધારે, કે કે એક એક પડે એક જ વખત, બીજા ક્યારેય ના પડે, એક એક બસ, ત્રણ પડે બે એક અને એક બે, એટલે ત્રણ તમારા પડે બે વખત, એટલે ચાર પડે પાંચ વખત, ત્રણ વખત, બે બે એના એ રીતે, તો બે બે એક બે, ત્રણ એક એક ત્રણ, है ना, ત્રણ વખત થઈ ગયા, પાંચ પડે ચાર વખત, છ પડે પાંચ વખત, સાત પડે છ વખત, આઠ પડે પાછા પાંચ વખત, સરવાળમાં આ સરવાળો છે, અંકોનો સરવાળો. પછી નવ પડે તમારો પાછો ચાર વખત ઘટતા જશે, દસ પડે તમારો ત્રણ વખત, અને અગિયાર પડે બે વખત, અને બાર એક જ વખત પડે છ છ. હવે તમને આ ખ્યાલ આવી ગયો ને, કરી તો હું શું કહું છું, ધારો કે સાત સૌથી વધુ વખત પડે છે, કારણ કે સાત તમે છ જાતના રીતે પડી શકે છે, એક ને છ, છ ને એક, બે ને પાંચ, પાંચ ને બે, પછી ત્રણ ને ચાર, ચાર ને ત્રણ. તો સૌથી વધુ પડવાની સંભાવના કયા અંકની છે? સાત. સાત અંક સૌથી વધુ આવી શકે છે. ઓકે, એટલે કે એનો પરિણામ છે છ ભાગ્યા છ, છ પરિણામ છે ટોટલ એના. તો આ ખ્યાલ આવી ગયો છે તમને. અને યાદ રાખજો, એક પાસેને ઉછાળીએ તો છ પરિણામ મળે, બે પાસેને ઉછાળીએ તો છત્રીસ પરિણામ મળે, તમને ખબર હશે. અને ત્રણ પાસેને ઉછાળીએ તો કેટલા પરિણામ મળે વિચારો, બરાબર ને? ઓકે, આગળ વધીએ નવમા દાખલા તરફ. તો મિત્રો, નવમો દાખલો આ રીતે છે કે પ્રોબેબિલિટી ઓફ ડી બરાબર તેર ભાગ્યા સત્યાવીસ. તો પ્રોબેબિલિટી ઓફ પૂરક ડીની સંખ્યા, પૂરક ઘટના એટલે આનાથી બિલકુલ ઉલટી ન થવાની, તો કેટલું આવશે ખબર છે? સત્યાવીસ તો સત્યાવીસ જ આવશે, સત્યાવીસમાંથી તેર બાદ કરો કેટલા આવે? ચૌદ. આ રીતે તમે ડાયરેક્ટ જવાબ લખી શકો, સમજાય કે નહીં? અને આ રીતે ધારો કે આવું જેમમાં હોય, એ જેમ એ બાર બરાબર તમને કીધું હોય ત્રણ જેમ બે, ઓકે, તો પી ઓફ એ શું થશે? તો પી ઓફ એ થશે ત્રણ, અને આ બેનો સરવાળો કરી દેવાનો, છેદમાં પાંચ, પી ઓફ એ બરાબર બે છેદમાં પાંચ. અને આમાં તમારે શું કરવાનું, આમાંથી આ બાદ કરી દેવાનું, સત્યાવીસમાંથી તેર ગયા એટલે ચૌદ ભાગ્યા સત્યાવીસ. આ ઉપરવાળાનો સરવાળો આ બેનો સરવાળો નીચેવાળા જેટલો થવો જોઈએ, આ તો બહુ કામની વસ્તુ છે, સમજી ગયા છો? એક્ઝામમાં મળશે કદાચ તમને. અને જે છેલ્લો દાખલો છે, મોબાઈલના અંકમાં ઝીરો ન હોય તેની સંભાવના કેટલું, છેલ્લો આંકડો. હવે કોઈ પણનો મોબાઈલ છે બરાબર, કે કોઈ પણ નંબર છે, મોબાઈલમાં ઝીરો ન હોય, ધારો કે એક નંબર છે, આ નંબરમાં તમે છેલ્લો આંકડો ઝીરો ન હોય એની સંભાવના, તો ભાઈ ટોટલ અંક કેટલા છે? ઝીરો એક બે ત્રણ ચાર પાંચ દસ, દસ અંકો છે. અને એમાં ઝીરો કેટલી વખત આવે છે? એક વખત. એનો મતલબ ઝીરો હોય, હોય ઝીરો, એની સંભાવના એક છેદમાં દસ, અને ન હોય તો કેટલા આવશે? નવ છેદમાં દસ, કેમ કે ન હોય એટલે નવ અંકો એવા છે જે ઝીરો સિવાયના છે. તો મોબાઈલમાં છેલ્લો આંકડો ઝીરો ન હોય તેની સંભાવના નવ છેદમાં દસ છે. ઓકે મિત્રો, તો આ થઈ ગયા છે દસે દસ વિકલ્પો તમારા પૂરા, સમજાઈ દીધા મેં, ઘણા બધા તમારા કામમાં આવશે. અને બીજા પણ આના ગણતરીવાળા એમસીક્યુ છે, એ હું આનો બીજો પાર્ટ લાવવાનો પ્રયત્ન કરીશ. પણ એના પહેલાં તમે આને લાઇક કરજો, શેર કરજો, એટલે મને ખ્યાલ આવે કે હા ભાઈ તમને વિડીયોમાં મજા આવી છે. ઓકે, મારો પ્રયત્ન છે તમને પ્રો મેથ્સ તરફ લઈ જાઉં ધીરે ધીરે. ઓકે, એના માટે તમે પણ આને થોડુંક શેર કરો, લાઇક વધારે કરો, કોમેન્ટ કરો, જેથી મને ખ્યાલ આવે. શુભમ.